માન ગાયું સારવાની મોજ આવી ત્યાં આવી ગયો વરસાદ. બધું રમણ ભમણ કરી નાખ્યું આજ તો, કારણ કે ટાર્ગેટમાં કંઈ ન રહેવા દીધું. 12:30 વરસાદ આવે ને તે બધું ટાર્ગેટ બધો આખો 10નો ભાંગી નાખ્યો. જો પાણી આવી ગયું, વરસાદ ગાયું પલ્લી જઈ હતી, અત્યારે કંઈક કોરી થઈ છે. જો આ વાછડી આખી આખી લીલી છે, બીજી બધી કહી જાય છે. જો પાણીના ખબૂચિયા ભરી દીધા વરસાદે. એના હિસાબે આજે આપણે આમાં હાકલ્યા છે અને આમાં હાકલીને જવાનું ઘરે. જો બીજા ગાવડામાં જો સરવું ગમતું નથી એ ભાગ્યા આમ થઈ જશે સામે ઠેઠ, ત્યાંથી પાછા મારવા પડશે. કારણ કે હવે ખાસી આ મોટું મોટું ખડ, તો આવું ઝીણું ખડ ઢોરને નહીં મેળાવે, કારણ કે લીલું થઈ ગયું બધું, ઝીણા ખડમાં નહીં સરે. તો આપણે ખવડાવવાનો છે આજ ડાભડો, કારણ કે વરસાદ થઈ જાય એટલે ડાભડો ને એવું વધારે ખાય, વરસાદ ન હોય એટલે ડાભડો ન ખાય. આ રે આવડા ભી મારે છે આમ, એમને એમ કે જવાનું છે આમ, પણ ઇન્કવાયરી નથી જવાનું, આપણે અહીંથી જ પાછું વળે જવાનું છે. આપણો પાણી શીશો ઘણો શેટો રહી ગયો. હું તમને ડાભડો દેખાડું. જો કે વરસાદમાં જ બહુ ખાય. જો આ ડાભડો કહેવાય આને, વરસાદમાં આને બહુ ખાય. ગમે ત્યારે એક હરોડું થઈ જાય ને એટલે ડાભડો બહુ ખાઈ ગયું. જો સામે ગાયું પોળે ને સામે ત્યાં વધારે છે ડાભડો, એટલે એટલામાં પોળ્યા ગાવડા. આમથી છે ખારવાળી જમીન અને ઉપરથી આવી ગયો વરસાદ. આપણે પેલી ગયા છીએ. જો રૂમાલ લીલો, પેન્ટ લીલું થઈ ગયું છે, હમણાં સુકાઈ જઈશું. અને વરસાદના લીધે આપણે એક જ નથી હલવાના, એક એક ભેંસવાળા એ વરસાદના લીધે હલવાના. તો એ બધા જો ઊભા આમાં કેનલે અહીંયા ઊભા છે ને આપણો પાણી શીશો આપણે અહીંયા મીક્યો હોય. જો ટીંગા પડખે આપણે હવળા હવળા જઈશું ઘર બાજુ, કારણ કે કંઈ વેળા આગળ થાય એવું છે નહીં. એના હિસાબે ઘરે જવું પડશે, કારણ કે ઢુકડે રોકાઈ જાય. હમણાં આગળ તો વેળા થઈ જાય. જો આમાં ગોળ બેઠા તે એમની ભેંસું છે અહીંયા. થોડુંક વરસાદનું હરોડું રહ્યું ને તો કમ્પ્લેટ ડાભડો ખાતા આપણે ગાયું ખડના હિસાબે આજ ભૂખી જ જાય છે ઘરે, કારણ કે આજ ઘરે જ નાખવું પડશે. જાજો કંઈ સમય રહ્યો નથી અને અહીંથી કંઈ ઘરે બહુ સેટા નથી. જો સામો દેખાય ટાવર, જો સામે દેખાય ટાવર, એ ખાલી એક જ ખેતરવા ગામથી દૂર છે. લઈ હવે હલવાણા છીએ આ જમીન. આપણને ખબર નથી કે આપણા વાંઈ આવશે, તો આપણે આ દેશે ન આવત. આવડા ગોળ વાત કરીને વાંઈ આવ્યા આપણે ઘાણી કરવા, આપણે વેળા થઈ જાય આ બાજુ, તો ખબર નહોતી ને કે આપણે આ બાજુ ન આવત. જો ગોળ કેવા ઊભા અહીંયા, કેનલમાં પાણી ચાલુ છે નહીં. ગોળની ચીવી મોજ જો. એટલે અહીંયા ચીમ તાર બાંધેલા સમજો, ઝીણા ઝીણા. અહીંયા આપણો બાટલો છે. જો કેનલ કેવી દેખાય સીધી. સામે છે ગામ ને આ છે ટાવર, જાય છે પાણી બધું આ બાજુ. તો સામે એક ઢોરવાળા રહ્યા, સામે ઢોરવાળા ઢોર સારે છે. આપણે ઘઉં આંક્યોર પોળે બધી જો, ઘઉં ને ભેંસ્યું ને બધું. આ છે રસ્તો, ખેડૂતને આ બાજુ જવું હોય તો તે આ બાજુ જવું હોય તો. અને મુનાભાઈ જો કે એમનું મોઢું નહીં દેખાડે, કારણ કે એમને લાગે છે કેમેરામાં શરમ. કેવું પાણી સ્પીડમાં જાય. આમે પણ કણે ગોવાળિયા દેખાય, એથી આપણો સીમાડો પૂરો. હે આમને વાયનમાં આવું રે. આપણા ઢોરે વરસાદ ચાલુ હતો ને પાણી પી લીધું. બોલો, અમુક માણસ એમ કે વરસાદમાં ગાયું પાણી ન પીએ, તો આપણે ચાલુ વરસાદમાં આજ ગાયું પાણી પાયું. ભેંસુવાળો જો આમ એની ભેંસું વહી જાય આગે આમ થોડીક, તો આપણે કામ થઈ ગયું. આપણે ઇન્ક્યોર નહીં જવું પડે, કારણ કે એ એકલો સંભાળ લે છે એ બાજુ. વધારણા અહીં હોય તો ગા પડે છે કેનલમાં રોજ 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 ભડકીને આવી ઢોર ભડક્યા તો એમાં આવી પડી જાય કેનલમાં. જો હામી હાલી આવે, કારણ કે આગળ જાય એવું નથી. એથી આમ હવે એકલા કાઢવાની કોશિશ કરું જો નીકળી જાય. હા શું ખાવો તો ત્યાં કેનલમાં આવી રે પછી થાય કરી હાલી નથી. જો પાછું વળ નહીં મને
હટ હટ માનતી નથી બોલ હે પાછું વળ્યું ને ગાય નીકળી જાય એવું એકલા એ ચડી જાય હે પાછું ભાઈ ગયું આજ તો વરસાદે ને ગાયે પથારી ફેરી નાખી અહીં કિરાયા પર એ લગભગ આ 10 વરામાં આપણું એક કેનલમાં ના પીડી પણ આ લગભગ અઠવાડિયું 10 દીથી તો 2 પડી ગયા કેનલમાં ગા તો જો કે એકલા તો અહીં નીકળી જાય રૂમાલ બાંધી દીધો તારી અહીં એકલા કાઢી લીધી પણ ગા સોલાઈ જાય થોડી એવું હે ગા તો જો કે આમ આગળ વહી જઈએ અત્યારે પેલા ઢોર સંભાળ્યા એકલા પણ બધું મેળ ન થાવ એવું હા જો રે કેમેરામાં થોડુંક ધૂંધળું આવશે કારણ કે વરસાદનો મોબાઈલે પલ્લી ગયો ને હું કેનલમાં 1-2 દાન પડી ગયો તો ઠેલી મોબાઈલ હતો એમને રહી ગયું હા હા જો રે ગા જો પૂછડે ને બૂછડે આમ જો લીટા કરી નાખ્યા જો અહીં સરકા પાડી દીધા જેની હાલત હોય ફરી જાય પણ ઠેકડા એવા મારી દીધા જો અહીંયા સો લઈ જાય તો આ પગે બધો સો લઈ ગયો અહીંયા નીકળી જાય એટલો સારું થયું ન કરે એકલા હતા એટલે માથાકૂટ જેવું થાત કારણ કે વરસાદ જ એવો ઘેલો થઈ ગયો લગભગ 1 કિલોમીટર તો આમ ને આમ જ ફરી કેનલમાં મને દોડાય વારો જો આપણે આ સ્થાને હમણાં આવ્યા હતા આપણે આવવાનું નહોતું પણ આ ગાના હિસાબે જ પાછું આવવું પડ્યું હોય રૂમાલને આઈટી શિંગડા મારીને પછી ખેંચી માંડ નીકળી એકદમ તો કેનલમાં માથે પડે યાર આંગળી મળી જેવું લાગે આજ આ દિશા આપણને ન પહોંચવાની ગાયને ન મજા આવી ને આપણો સમય વેસ્ટ થઈ ગયો હા આપણો સમય વેસ્ટ થઈ ગયો કાં માંડ નીકળે ને તો પહેલું એમ ન પડાય તા ભડકીને બધા ભડકે તું એક ભડકીમાં નવી છે એક નહીં ગાડી તો હજી ઠરતા અહીંયા જવું રે જો હજી પાસે કેનલ સડે હાવડા